હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં? તો તમે બધા મજામાં દેશો દોસ્તો. સ્વાગત છે દોસ્તો આપણો એક નવા વિડીયો ની અંદર. આજના વિડીયો ની અંદર દોસ્તો આપણે અમરેલા ફ્રોક છે એની સિલાઈ કરતા શીખીશું. એ પણ દોસ્તો એકદમ સરળ રીતે બધા લોકોને આવડી જાય દોસ્તો, એ રીતે આજે હું તમને અમરેલા ફ્રોક ની સિલાઈ કરતા શીખવાડીશ. તો ચાલો દોસ્તો હવે આપણે શરૂ કરીએ અમરેલા ફ્રોક ની સિલાઈ. હવે મિત્રો આપણે ફ્રોક ની સિલાઈ કરતા શીખીશું. તો આજે દોસ્તો હું તમને સાવ સરળ રીતે બધાને આવડી જાય એ રીતે હું તમને દોસ્તો આજનું જે ફ્રોક છે એની સિલાઈ શીખવાડીશ. તો મિત્રો આપણી જે સોલી છે તો સોલીને આપણે આ રીતે સીધી રાખી લેવાની છે અને એની ઉપર જે આપણું અસ્તર કટિંગ કરેલું છે એને આપણે આ રીતે ઊંધું રાખી દઈશું. તો સૌથી પહેલા તો મિત્રો આપણે આ બંને ભાગ છે એ આ રીતે વ્યવસ્થિત કરી લેવાના છે. અને હવે દોસ્તો આપણું જે આ ગળું છે તો ગળાની અંદર સૌથી પહેલા તો આપણે આ રીતે સિલાઈ લગાવી લઈશું રાઉન્ડ ની અંદર. તો આ રીતે મિત્રો આપણે ગળાની અંદર રાઉન્ડ ની અંદર આપણે સિલાઈ લગાવી લેવાની છે. તો આ રીતે દોસ્તો આપણું જે ગળું છે તો ગળાની અંદર આપણે આ રીતે રાઉન્ડ ની અંદર સિલાઈ લગાવી લઈશું. તો કમ્પ્લીટ મિત્રો આપણી જે ગળાની અંદર રાઉન્ડમાં સિલાઈ છે એ લાગી ગઈ છે. હવે મિત્રો આપણે જે આ હાર્મોલ છે તો આપણે આની અંદર સ્લીવ નથી નાખવાની, તો આપણે હાર્મોલ છે એ પણ કવર કરીશું. તો એના માટે પણ આપણે અહીંયા હાર્મોલ જો કટિંગ કરેલું છે ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડ ની અંદર સિલાઈ લગાવી લેવાની છે. તો આ રીતે મિત્રો આપણે હાર્મોલ ની અંદર પણ સિલાઈ લગાવી લઈશું. એ જ રીતે મિત્રો આપણે જે બીજો હાર્મોલ છે તો બંને હાર્મોલ ની અંદર એ રીતે આપણે સિલાઈ લગાવી લેવાની છે. કમ્પ્લીટ મિત્રો આપણે બંને હાર્મોન ની અંદર સિલાઈ છે એ લગાવી લીધી છે. હવે દોસ્તો આપણે જે રાઉન્ડ છે તો રાઉન્ડ ની અંદર આપણે આ રીતે નાના નાના કટ આપી દઈશું, જેથી કરીને આપણે પલટાવવામાં એકદમ સરળ રહે. એટલા માટે દોસ્તો આપણે ગળાની અંદર અને હાર્મોન છે તો ત્યાં આપણે આ રીતે નાના નાના કટ આપી દેવાના છે. કમ્પ્લીટ મિત્રો આપણે કટ છે એ આની અંદર આપી દીધા છે. હવે દોસ્તો આપણે આ જે સોલી છે તો સોલીને આ રીતે આપણે હાર્મોલ જે શોલ્ડર વાળો ભાગ છે તો આ રીતે આપણે પલટાવી લઈશું. તો એના માટે તો આપણે આ સોલી છે એને આ રીતે પલટાવી લેવાની છે. તો આ રીતે દોસ્તો આપણે કમ્પ્લીટ આ જે સોલી છે એને આપણે આ રીતે પલટાવી લીધી છે. હવે આ ભાગ જે આપણો છે દોસ્તો શોલ્ડર નો એ આ રીતે વ્યવસ્થિત કરી અને હવે દોસ્તો આપણે આની ઉપર ગળાની અંદર અને હાર્મોલ ઉપર સિલાઈ લગાવવાની છે. તો આ રીતે દોસ્તો કમ્પ્લીટ વ્યવસ્થિત કરી લીધો છે ભાગ. તો હવે દોસ્તો આપણે આની અંદર આ રીતે ગળુમાં સિલાઈ રાખી મારી લઈશું. તો આ રીતે આપણે સૌથી પહેલા તો આપણું જે ગળું કટિંગ કરેલું છે તો આપણે આ રીતે ગળાની અંદર સિલાઈ લગાવી લઈશું. કમ્પ્લીટ મિત્રો જો આ રીતે આપણું જે ગળું છે તો ગળા ઉપર આપણે સિલાઈ લગાવી લીધી છે. હવે મિત્રો અહીંયાથી જે આપણે શોલ્ડર છે તો ત્યાંથી આ રીતે ભાગ રાખી અને હવે દોસ્તો આપણે જે આપણો હાર્મોલ છે તો હાર્મોલ ઉપર આ રીતે સિલાઈ લગાવી લઈશું. તો આ રીતે દોસ્તો આપણો જે ભાગ છે એ વ્યવસ્થિત કરતો જવાનો છે અને આ રીતે આપણે સિલાઈ લગાવી લેવાની છે. તો આ રીતે દોસ્તો આપણે કમ્પ્લીટ સિલાઈ લગાવી લીધી છે. હવે મિત્રો એ જ રીતે આપણે સામેનો જે હાર્મોલ છે ત્યાં પણ આપણે આ રીતે ભાગ વ્યવસ્થિત કરી અને હવે આપણે અહીંયા પણ આપણે સિલાઈ લગાવી લઈશું. તો આ રીતે દોસ્તો આપણે સિલાઈ લગાવી લેવાની છે. તો આ રીતે દોસ્તો આપણું કમ્પ્લીટ જે હાર્મોલ છે ત્યાં અને આપણે ગળાની અંદર જો સરસ રીતે દોસ્તો આપણું ગળું છે એ આપણે અસ્તરની અંદર પલટાવી લીધું છે. તો દોસ્તો હવે આપણે એ જ રીતે દોસ્તો આપણે પાછળનો ભાગ છે એ બનાવી લઈએ. હવે મિત્રો આપણે પાછળનો ભાગ બનાવીશું. તો પાછળના ભાગ બનાવવા માટે પણ દોસ્તો આપણે જે આગળના ભાગની અંદર સિલાઈ ગળાની અંદર મારી હતી એ જ રીતે દોસ્તો આપણે ગળે અને હાર્મોલ ની અંદર આપણે સિલાઈ લગાવી લઈશું. વિડીયો દોસ્તો થોડોક લાંબો બનશે પણ હું તમને સ્ટેપ બાય સ્ટેપ તમામ વસ્તુની અંદર માહિતી આપતો જઈશ કે આપણે અહીંયા આ રીતે સિલાઈ લગાવવાની છે. અને આજનું જે દોસ્તો આપણે ફ્રોક બનાવી રહ્યા છે તો આની અંદર દોસ્તો આપણો જે ઘેર છે તો ઘેર ની અંદર આપણે એક પણ જોઈન્ટ મારવાના નથી. તો આપણો જે ઘેરો છે એ એકદમ સર્કલ ની અંદર ઘેર છે. તો સરસ મજાનું દોસ્તો આજનું જે ફ્રોક છે એ આજે આપણે બનાવવાનું છે. તો કન્ટિન્યુ દોસ્તો વિડીયો ની અંદર બન્યા રહેજો. વિડીયો પસંદ આવે મિત્રો તો લાઈક કરજો, શેર કરજો અને હા દોસ્તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. તો આ રીતે દોસ્તો આપણે જે હાર્મોલમાં પણ કમ્પ્લીટ સિલાઈ લગાવી લીધી છે. તો હવે દોસ્તો આપણે આ રાઉન્ડ છે ત્યાં આપણે નાના નાના કટ આપી દઈશું. તો આ રીતે દોસ્તો આપણે ગળાની અંદર અને આપણો હાર્મોલ છે તો હાર્મોલ ની અંદર આપણે આ રીતે નાના નાના કટ આપી દેવાના છે. તો હવે દોસ્તો આપણે કટ છે કમ્પ્લીટ આપી દીધા છે. તો હવે દોસ્તો આપણે આ ભાગ છે તો આ રીતે આપણે પલટાવી અને ચાલો જે આપણે આગળના ભાગ બનાવ્યો તો એ જ રીતે દોસ્તો આની અંદર પણ આપણે સિલાઈ મારી લઈએ. કમ્પ્લીટ મિત્રો આપણે પાછળનો ભાગ છે એ પણ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે મિત્રો આપણે આની અંદર શોલ્ડર લગાવીશું. તો આપણે જે પાછળનો ભાગ છે એને આ રીતે આપણે સીધો રાખી દેવાનો છે અને એની ઉપર દોસ્તો આપણે જે આગળનો ભાગ છે એને આ રીતે ઉપર રાખી અને હવે મિત્રો આપણે આની અંદર શોલ્ડર લગાવી લઈશું. તો આ રીતે દોસ્તો બંને શોલ્ડરના ભાગ સરખા કરી અને હવે આપણે આની અંદર શોલ્ડર લગાવવાનું છે.
તો આ રીતે દોસ્તો આપણે બંને ભાગ ઉપર રાખી અને આપણે શોલ્ડર લગાવીશું. હવે મિત્રો આપણો શોલ્ડર છે લાગી ગયું છે. તો હવે દોસ્તો એને આ રીતે આપણે ઉપર રાખી અને હવે આપણે આની અંદર ઉપર ધારીની સિલાઈ લગાવેલી છે શોલ્ડરે. તો આ રીતે દોસ્તો આપણે શોલ્ડર ઉપર ધારીની સિલાઈ લગાવી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો જુઓ કે આપણું જે શોલ્ડર છે એ લાગી ગયું છે. તો સરસ મજાનું દોસ્તો આપણે જે સોલી છે એ થઈ ગઈ છે તૈયાર. તો હવે મિત્રો આપણે આની સાઈડ ફિટિંગ કરી લેવાની છે. કેમ કે દોસ્તો આપણે આની અંદર જે ઘેર છે તો ઘેરની અંદર આપણે જે જોઈન્ટ મારવાના નથી સાઈડ ફિટિંગ માટે. તો આપણે દોસ્તો આ જે સોલી છે તો સોલીની અંદર આપણે સૌથી પહેલા તો બંને સાઈડ ફિટિંગ કરી લેવાનું છે. તો હવે મિત્રો આપણે સોલીનું ફિટિંગ કરી લઈએ. તો સોલીને ફિટિંગ કરવા માટે તો દોસ્તો આપણે આની અંદર એક એક સિલાઈનું માર્જિંગ આપેલું હતું. તો આપણે એ જ રીતે કટિંગ કર્યું ત્યારે આપણે એક એક સિલાઈનું માર્જિંગ આપેલું હતું. તો આ રીતે આપણે બંને સોલી છે એ ડબલમાં રાખી અને હવે આપણે આનું ફિટિંગ કરી લેવાનું છે. હવે દોસ્તો જ્યારે આપણે ફિટિંગ કરીએ તો આપણે કમર માટે બેલ્ટ બનાવેલો છે. તો આ બેલ્ટ દોસ્તો આપણે 2 ઇંચની પટ્ટી કાપી અને આ રીતે સિલાઈ મારી અને પલટી લગાવી લીધી છે. તો હવે દોસ્તો આપણે કમરથી આપણે દોસ્તો 1 ઇંચ ઉપર રાખી અને આ રીતે આપણે બેલ્ટ લગાવી દેવાનો છે. તો બંને સાઈડ દોસ્તો આ રીતે આપણે બેલ્ટ લગાવી દઈશું. તો કમ્પ્લીટ મિત્રો આપણે એક સાઈડ છે ફિટિંગ થઈ ગઈ છે. હવે એ જ રીતે દોસ્તો આપણે બીજી સાઈડ પણ ફિટિંગ કરી લેવાની છે. તો આ રીતે દોસ્તો જે આપણે પેલી સાઈડ ફિટિંગ કરી એ જ રીતે દોસ્તો આપણે આ બીજી સાઈડ પણ એ જ રીતે આપણે ફિટિંગ કરી લેવાની છે. તો આ બેલ્ટ છે એ પણ આપણે અહીંયા લગાવી લેવાનું છે. તો આ રીતે દોસ્તો આપણે કમ્પ્લીટ છે એ બંને સાઈડ આ રીતે ફિટિંગ કરી લેવાની છે. તો દોસ્તો ફાઇનલી હવે આપણો જે સોલી છે એ ફિટિંગ કરી લીધી છે. હવે દોસ્તો આપણે આની અંદર ઘેર લગાવીશું. કમ્પ્લીટ મિત્રો આપણે જે સોલી છે એનું આપણે ફિટિંગ કરી લીધું છે. હવે દોસ્તો હવે જે આપણે સોલી છે તો સોલીને આ રીતે આપણે સીધી રાખી દઈશું અને આપણો કમરનો જે ભાગ છે તો દોસ્તો આપણે જે આ સર્કલની અંદર આપણે ઘેરનું કટિંગ કર્યું છે તો આ રીતે દોસ્તો આપણે ડબલમાં કરી અને આ રીતે બંને સાઈડ આ રીતે નિશાન લગાવી લઈશું. તો અહીંયા આપણે દોસ્તો જે આ નિશાન છે તો આ રીતે શેકા પાડી લઈશું, જેથી કરીને દોસ્તો આપણે જ્યારે લગાવીએ ઘેર ત્યારે આપણે જે બંને સોલીનું ફિટિંગ છે તો એ સિલાઈ પ્રમાણે આપણો ઘેર એકદમ વ્યવસ્થિત રીતે ફિટિંગ આવી જાય. તો એના માટે આપણે આ રીતે ડબલમાં રાખી અને આપણે આ રીતે નિશાન મારી લીધા છે. હવે દોસ્તો હવે જે આપણો ઘેર છે તો આપણા ઘેરને આ રીતે આપણે સીધો કરી લેવાનો છે. તો આ રીતે દોસ્તો આપણો જે ઘેરો છે તો ઘેરાને આપણે આ રીતે સીધો કરી લઈશું. અને દોસ્તો આપણે જે આ નિશાન છે તો આ રીતે આપણે જે ઘેર છે તો આ રીતે આપણે સીધો કરી અને આ રીતે રાખી લેવાનો છે. હવે મિત્રો આપણું જે ઘેર છે એ આ રીતે રાખી લીધું છે અને હવે આપણે જે સોલીનો જોઈન્ટ છે તો આપણો આ જે નિશાન મારેલો છે તો ત્યાં નિશાનેથી આપણે આ રીતે રાખી અને હવે મિત્રો આપણે આની અંદર ઘેરાનું જોડી લેવાનો છે. તો ઘેરા ઉપર દોસ્તો આપણો જે ઘેર છે એ એકદમ રાઉન્ડ ની અંદર છે અને પૂરો ઉરપ ઘેર છે. તો દોસ્તો આપણો ઘેર છે એને બિલકુલ પણ ખેંચવાનો નથી. તો આપણી સોલી છે તો આ રીતે આપણે સોલીને રાખી અને ઘેર એકદમ ઢીલો રાખી અને આ રીતે આપણે કમરમાં સિલાઈ મારી લેવાની છે. વિડીયો દોસ્તો કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે મિત્રો લાઈક કરજો, શેર કરજો અને હા દોસ્તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. તો આ રીતે દોસ્તો આપણો જે ઘેર છે એ આપણે આ રીતે લગાવી લઈશું. તો સરસ મજાનું દોસ્તો આજનો જે આપણો ફ્રોક છે એ રહેવાનું છે. તો કન્ટિન્યુ દોસ્તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો જુઓ દોસ્તો આપણું આ જે બીજું નિશાન છે તો આપણો આ જોઈન્ટ સાથે આ રીતે મળી ગયું છે. તો આ રીતે દોસ્તો આપણે જે સોલી છે તો સોલીને આપણે આ રીતે ફિટિંગ કરી લઈશું. તો આ રીતે દોસ્તો આપણું જે સોલી છે તો ઘેરા સાથે દોસ્તો આપણે કમરમાં આ રીતે સિલાઈ લગાવી લેવાની છે. અને દોસ્તો આની અંદર આપણે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે જ્યારે પણ આપણે ઘેરો લગાવીએ ત્યારે ઘેરાને બિલકુલ પણ ખેંચવાનો નથી. કેમ કે દોસ્તો આપણો જે ઘેર છે એ સર્કલની અંદર ઘેર છે. તો એટલા માટે દોસ્તો આપણે ઘેરને એકદમ ઢીલો મૂકી દેવાનો છે અને આ રીતે દોસ્તો આપણે સિલાઈ લગાવી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો જો આપણો જે ઘેર છે તો આપણે ઘેરની અંદર આપણી સિલાઈ લાગી ગઈ છે. તો દોસ્તો હવે હું આ તમને સીધું કરીને બતાવી દઉં. તો સરસ મજાનું એવું દોસ્તો આપણું જે રાઉન્ડમાં સર્કલ છે તો આપણું સરસ મજાનું એવું દોસ્તો જો આપણો જે ઘેર છે એ આની અંદર લાગી ગયો છે. તો હવે મિત્રો આપણો આ જે ફ્રોક છે થઈ ગયું છે તૈયાર. તો હવે દોસ્તો આપણો જે ઘેર છે તો ઘેરને આપણે હવે વાળી લઈશું. તો દોસ્તો વાળવા માટે તો આપણે આ રીતે પેલા કાચું વાળીશું અને કાચું દોસ્તો આપણે એટલા માટે પેલા વાળીએ છીએ, સિંગલ વખત વાળવાનું છે. કેમ કે દોસ્તો આપણો રાઉન્ડ છે ઘેર છે ફૂલ રાઉન્ડ ની અંદર છે. તો આપણે જો ડબલ વાળીશું તો આપણો જે કટ છે વ્યવસ્થિત નહીં વળે. તો આ રીતે દોસ્તો પેલા આપણે સિંગલ વાળી લેવાનું છે. તો ચાલો દોસ્તો હું ફટાફટ ઘેર વાળી લઉં. તો
કમ્પ્લીટ મિત્રો આપણો જે ઘેર છે એ આપણે સિંગલ વખત વાળી લીધો છે. હવે દોસ્તો આપણા ઘેર છે એને આ રીતે પાછો બીજી વખત વાળી લઈશું, એટલે આપણો ઘેર ડબલ વખત ઓટાઈ જશે અને પાકું કવર થઈ જાય. તો આ રીતે દોસ્તો આપણો જે ઘેર છે એ હવે આપણે આ રીતે વાળી લઈએ. તો ચાલો મિત્રો ફટાફટ આપણો જે ઘેર છે એ વાળી લઈએ. ફાઇનલી મિત્રો આપણો જે ઘેર છે એ પણ આપણે ઓટીને કરી લીધો છે તૈયાર દોસ્તો. તો હવે મિત્રો આપણો જે ફ્રોક છે એ થઈ ગયું છે તૈયાર. તો ચાલો દોસ્તો હવે હું આ તમને સીધું કરી અને વ્યવસ્થિત બતાવું કે આપણું કઈ રીતનું બન્યું છે ફ્રોક. ફાઇનલી મિત્રો આપણું જે ફ્રોક છે એ થઈ ગયું છે તૈયાર સિવાય. તો જો સરસ મજાનું દોસ્તો આજનું જે ફ્રોક છે એ આપણે સિલાઈ કરતા શીખ્યા. તો આજે દોસ્તો આપણો જે ઘેર છે તો ઘેરની અંદર આપણે કોઈ પણ જાતનો જોઈન્ટ નાખેલો નથી, તો સર્કલ ની અંદર પૂરો ઘેર છે. તો સરસ મજાનું એવું દોસ્તો આજનું જે ફ્રોક હતો એને આપણે સિલાઈ કરતા શીખ્યા. તો દોસ્તો આશા છે કે આજનો વિડીયો તમને ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, અને આ દોસ્તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. તો દોસ્તો આજના વિડીયોમાં એટલું જ તે, અને મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.